વાડી તો વેડા વાડજે જન્મ જો તો મોર થઈ ગયું 8 વાગ્યાનો ગયો તો એ અત્યારે 9-10 વાગે હવે એવું કરવાનું આ પૈસા લાવ્યો ₹1,00,000 હવે ક્યાં જવું ને મળી આવું પૈસા મેળે પછી હું ઓટો મારું ઠંડીના થોડી જેવું કરવાનું મારો ₹1,00,000 લાવ્યો અને ઠંડી આવી તે ચોરીઓ બહુ થાય અમારે પૈસા અંતાળી મેળવા પડશે અને આ બધાને કહેવું પડશે કે ચોરીઓ વધારે થાય એવી તો ઠંડીનું અમે પેલી ભરે કેટલા પૈસા ચોરી ગયા તમારે તો આપણે તો એવી અંતાળી મેળવો તે ચોર ના જળ જ ના ખાવાનું કરું થાક લાગે છે ખાઈ દેવું હવે ત્યાં ચોકમાં જવા દે ઘણી વાર ભાઈબંધનું ભેગું બેસશે અને ઘણી વાર અહીં આવું જવા દે એટલે આ તારી બી લે આ તારી આ તો ભૂઈ જાય શ્રવણભા ઓ શ્રવણભા હું એ કરો ઉઠો શું કરો ચોકમાં જવું આબુ બેહો કઈ ક્લાસ પર જઈએ બેહું નહીં ચોકમાં જવાનું કહેતો હતો એવો જઈએ અને ટાટ પડે નહીં ટાટ તો જબર પડે હું જમ બે ગોદડો લઈને ઊંચે ને તો આમ ટાઈટ તો આમ એવી વાતી હોય ને આમ લે હાલ ઘડીક વાર પૂરતો બહાર જોઈને ઘરમાં જતો રહે તાર આવવાનું બાંધ પડી રહેવાની એ ભાગ ગોદડો બોદડો હી નહીં એ તો ઘરમાં જતો રહે હમણાં અને હું તો પાછું શિયાળાની હવા રાખવી પડે હો કેમ ખર શિયાળાના હવા નહેરી ચોથ કેમ કે શિયાળાના બધા બાપડા ગોદડો ઉઠી ઉઠીને સુઈ જવા કરવા હો ને એટલે અત્યારે ચોરના સારું ગમે તે પડ્યું હોય બાઇક બહાર કશું મેલાય જ ને શિયાળાનું એમ ચોર તરત જ આવીને ઉઠાવીને જતા રહે પછી આપણે કોને કહેવું પછી આપણે કોકના માથે નાખીએ ને એવું ના ચાલે એટલે ચોકમાં જઈને તાપ બેસી ઘડી વાર ચાલો આપણા ડોહા હોય બેસશે ડોહા હોય તો બેસી થોડું મદદ મસ્તી થાય તાપે કલાક ચોકમાં બેસ્યું એ તો આ છોકરા હળગ્યા છે ને ઘડીક વાર બેસશે આ છોકરો હળગાવે છે તાપતું નહીં હળગાવે જ છે હોય છોકરો શું કરો ને છોકરો કેમ બધા તમારા ભાઈબંધ લઈ આવ્યા કોને એના એવું કહો અને હવે એકલું ચોકમાં ના બે રહેવા રાતનું અચ્છા ચોર બોર આવી કિડનેપ કરીને લઈ જાય આ સાઈડ યાર ચૂનો આવા મને આ સાઈડ દેખાય છે જગ્યા કરજો આ થોડું થોડું નાખજો એટલે હારજી રે તો ઠંડી જવા પર આવે ને આ ચોરે ઊંઘ તો બહુ આવે નહીં આ હમણાં જ આપણા ગમો કોકનું પાડું નતા ઉઠાઈ ગયા પેલા રોડે હંખારી વાળા આવા રાતનો છોકરો રખડવાનું નહીં હો ને બાર નહીં રખડવાનું રાતનું ઓહો ઘણી વાર તાપવાનું પછી બધા અંગાત જ્યાં જતું રહેવાનું બેસી નહીં રહેવાનું એકલો તો કઈ તો નક્કી ના હવે એમ તો છે એની ખબર હોય તાણ તો જડશે નહીં પછી હાલ ચોરીઓ બહુ થઈ બહુ એટલે બહુ વચ્ચી છે ચોરીઓ થયો એટલે આ ખબર પાટણ વાળા રોડ પેલા શું નામ ઈવન ઝાટકામાંથી ચોરાઈ ગયું ખબર ઓહો ઓહો પેલા ઈવન ને પેલા શોમાભાઈ વન ઓહો એ મળતો હું તો ભાઈ
બહુ વાર રાખવી પડે રાતનો એમની હોઈ ના જવાય કઈ બાર મેળવાનું નહીં પાછું જાગતું રહેવાનું ઓવો ને કાં તો ચોરી કરી જાય યાર નક્કી ના કહેવાય કોલ ખબર અમારે ઈંડા ચોરાઈ ગયા તમારે હતા વાત તો મળી હતી પણ બહુ મનમાં નથી લીધું તો આમાં મને કાં તો અફા છે એને રફા નથી ચોરાઈ ગયા એવું હા અમારે મહેલામાં જ એક જણા બાઇક નતું ચોરી ગયું હમણાં જ ચોરી ગયું હતું લે હવે બાઇક ચોરી જોઈ તો કરવા આ સમાચાર આમ કેવું કેવું આવે તાણ કોકને બાઇક ચોરી જાય કોકને ગાડી ચોરાઈ જાય તાણ હું લે તારે આમ હા હુઈ ના જવાય તો બહાર કોઈ વસ્તુ ના મળે જાગતું થાય હા ને કાં તો લઈને હેડ્યા જોયું વાં તું તાણ ઈવન તો કોમ ધંધો હવે ખાઈ લો હવે બહાર જવા દે બધા દવા બેઠા છે તો ઓટો મારીને આવો તમારું હો આ પૂરી ચોકમાં જવું ને ચોકમાં જઈને આવતો જોઈએ પૂરીઓ થઈ હવે નીમુબા હા બેહો બેહો ઓ તું નાખો ખળગાઈ જાય નાખ્યું પડ્યું બોરા થયો તો લાવવા લે આ હોય છે એટલે ઓવા ને ખુની વાળ મહિના લાવતા ને કજ્જા કરાવશું બોલ્યા નીમુબા હા અત્યારે ચોરી કેવી થઈ હા અમે એની જ વાતો કરતા હતા સૂર્ય જબર તો આવ્યો પૈસા આમ દાગીના હોય ને તો હા વ્યવસ્થિત મેળવાના આમ સાથે નહીં મેળ દેવાના ને ચોરે તો જાય સાચી વાત છે નીમુબા હા વાત કહું હું તમે કહો હું હાલ ગંજમાં જઈને આવ્યો ચમ જરા ગંગો રૂ ભરાયું હતું તો લાખ રૂપિયા આવ્યા લાખ રૂપિયા હતા હંતાળીને જોક મેળવા પડશે ને ચોરીઓ જબર થઈ હા ચૂ હો ને અત્યારે તો કોઈનું હજુ નક્કી ના કહેવાય કોઈનું કોઈ વાતનું વિશ્વાસ ના મેલે આ તો હું તમને કહું બીજા કોઈ કીધું નહીં અને મેલે તો ભાઈ હાથવીને મેળવાના હાથવીને જ મેળ્યા એ કીધું આ છોકરો યાત્રા જમા આટલો જ લાવે લે પેલા ઓલા પાનું ને હો ચલો બતા ના વેણી લેવાય પેલા ચોરી નથી થઈ ગયું એ વાળામાં છે ઓવા ઓવા શિવમાભાઈ ની કર ને હો તું ટ્રેક્ટર નથી ચોરાઈ ગયું ને આનું હો ઓવા વાત તો મળી હતી હું ચાવી ભૂલી ગયેલા હતા એ તો સાવી મેલાય એ ગવાડા નહીં ભાઈ પાછું આવ્યું તું કે નતું આવ્યું ના રે નતું આવું આવ્યું આવે કેસ કર્યો તો પણ કોઈ પાહું નતું આવે એવું અરે પૈસા તો હવે તાપી તો ભાલ નહીં થાય હવે ઘેર જઈને પૈસા લઈ આવું પહેલાં એક જણના એવું કરું પૈસા તો ગોતીને ઘરમાં અરો ખોલીને તો લઈ આવ ઘર તો ખુલ્લું રહેશે ગોવાના હાલ નહીં એવું જ કરું હવે તો વધારે થઈ ગયું આખા ગામમાં રખડવું ને જે તોડબોડ જડાય ને ભાત તો થાપ આવું બે જગ્યા કરું ચોરે આબુ ભૂલી જાય ગામમાં હય પેલા બધા તાપી હું એકલો ટાળવા હું ઘડી સુધી જવું પડશે બે હવે આવું કરો થોડે રાતના જોઈ પીને આવ્યા તમે હડઈ એટલે આ તો રાતના પડતા ને કોને પગે ટકા લે ગુંડા ગુંડા ઓવા ઉપર એમ મહિના દેવું મને પૈસા લે એ ચોર તો કે ગરદો તમારો આઠ કોઈ હાજા ના મેલી એક ગળદો નહીં આવતા પેલા એક જ ચોર તો અત્યારે આપું તો ખબર કેવા કેવા હથિયારો લઈને આવતા ખંજર બંદૂક લઈને આવતા હોય એથી તો બીવા ના આવે એ તો થોડા આગા તમને ટાઈટ નહીં નડતી ટાટ ના નળ થોડી વાય શેટ નહીં એવું તે હા, ત્યારે તો હુઈ જો તમે દારૂ પીને બધું ખર્ચી રહ્યા પછી એવું છેલ્લે નહીં બે તો હોય કોકને જબ્બર કૂટેલા હોય વાન તો જોવા ક્યાં આપણે ફાડી નાખ્યું તો જબ્બર ઓહો કૂટે. ના ટમ પડે તો કોટો ભરે ફટ લઈને તૂટી ગયું તે ઓછો પીતા હોય તો ના આ થોડું વધારે થઈ ગયું ન કહું ના પીવાય હું ના પીવાય પીવાનું બાકી ના પીવાય ના પીવાય પણ પીજો પીવાનું તો તમે ભયાનક કોઈ રાખતા નહીં. કશું નહીં ખાલી ખોખું છે માર જેવું હોય તો પણ ના પીવા પણ હું પી બધાને પૈસા પડ્યા છે ઉઠાઈ લેવું મારી લઈ લે ભાઈ ઉઠાઈ લેવું ના એવું ના કરાય કેમ આપણો ડોહોની આબરૂ જાય ઈવન તો ગમો કોઈ વેલ્યુ નહીં પણ આપણે તો યાર ઇજ્જત છે હા ઈવન પટમ વેચીને ખાઈ શું બોલે જાય ઘેર જો આ ટાડલો ખાધું તમે ના તો ઘેર જો બધા ઘેર વાટ જોતો હોય છે મારે તો હું જવું હો ઊભો કરજો પણ હુકા પીવો હતા ઉભા થવાની હા ઉપર ના પડતા પા અને કાં તો ઉપર પડે એવા હે
ફૂલ પી લાગી જાય જજો. આપણે ચોરનો બોરા આવી આપણે ઘેર ઉતારી હેડો. જેદન હુઈ જજો પા હા રાતના તો ફરવા ના જતા ઓલ્યા તો મેં હેડું હવે બેહો બેહો ઘણી વાર હું ના ના માર પૈસાની કોઈ ચિંતા નહીં. સારું તાન કાલ પા આવજો બેહવા હા હવે બેહા હાય બળે હું કહું હવે રાતનું આમ જાગતું રહેવું સારું કેવું બહુ હુઈ ના જવાય પેલા કરતી માહોલ અત્યારે અલગ હોય અત્યારે ચોર બોર બહુ હોય બહુ નેહરી ચોર હું પણ ચોરોને ખબર ના પડે આ બાપડા કેટલા મહેનતથી મજૂરીથી પૈસા ભેગા કર્યા હોય બધું મહેનતનું હોય અને લઈ જાય ચાલે ભગવાન જોઈ રહ્યા પણ ભગવાનની બીક જ નહીં કઈ હેડો ને આપણે બેસીનું કશું હવે આપણે ઘેર જઈએ હવે. આપણે ભા જાગતા રહેજો તમે બહાર ઊંઘો હતો તમે હવે બહાર ઊંઘો હો બહાર ના ઊંઘાય હવે ટાઈપનું મોડા થવા ઊંઘાતું છે કાલથી અંદર જવાનું અમે. હવે બહાર નહીં ઊંઘવાનું અને બહાર ઊંઘો ને તો આપણા મહેલામાં કોઈ આમ ચોર બોર આવતા હોય ને તો પાછા આમ કોઈ પાડ દે જાગતો જ હોય રાતનો બેહો બેસીનું કરું હું એ જઈને ઊંઘો ચાણ હવે હા જોતા એ હા જઈને ઊંઘવા દે રાતે કોઈ બાર નદી ના સારી વાત ઘેર જઈને હું જાઉં અને પૈસા મારું હેર પૈસાની વાતો કરતા રહે હવે અંચે જવું પડશે જેટલા જોઈ ગયા એને જોવું રાગ જોવું જેટલું જોયું ખાતો નહીં પેલા લઈએ બપોરે ઉઠી જવું પડશે. હવે ઠંડીનું છે આ તો મોડું થયું બહુ. અરો ખોલીને ઘરમાં જઈને પૈસા જોતા હો પહેલાં તો આટલા જ ઉપર કાઢ્યું આસ્તે આસ્તે જવું આવડું પૈસા તો કોણ ભરે તો કંટી તો કોઈ જાણવા આવી જોઈએ જવું બધું મંદિર લાખ લાખમાં કોઈક લાગુ જ છે પૈસા લઈને જતો હતો કે આવું જ નહીં હવે લઈને જતો હતો કમર કેમ ખુલ્લું છે? કમર તો મને રાખી ગયો તો જોવા દે ઘરમાં પૈસા ગયા અરે હા તારે પૈસા તો બધા હા જોડે 2 લાખ રૂપિયામાં લઈને આવું કરવાનું મને ઘરમાં રાખવાનું જવા દે તો હું તો તું ભાડે મળતો યાર આમાં કઈ કરવા દે તો લઈને નાખ્યો આપણે લાખ રૂપિયા ગયા આવ્યું કરવાનું હા અમે તો વાતો કરતા હતા બધા એમાં સોનભાઈ ફાઈને જવું પડશે એ સોનભાઈ હોય તો કહેવું પડશે તો માથું ચોરી થઈ ગઈ લાખ રૂપિયાની હવે ના શું કરવાનું સોનભા હું હલે ઊંઘવા દે કોકના
ઓય બેહો જ ખરા અત્યારે હું તાબા ફગાવ નહીં બા ના તાપ નહીં હળગાવો હું ચોઈ નહીં બનતા મારા રાતનું પૈસા ચોરી થઈ ગયા હા કોક લઈ લે ચોરી શું કરશું અને પરસે હું મંદિરમાં જ મેં લીધી તમે કોઈનું અહીંથી જતા પાડ્યા હતા ઓલે આ એક છોકરો હતો આવડો એ જતો તો ખરા પણ મોટા ઓઢનું બોટનું બંધીનો આમ દોડ્યો હોય હવે શીખર ચોર હતો કે માર મને તમે ખંડનું કોક હશે અને હાથમાં પરસ છે જો લાલ કલરનું હતું કોક ઓ એમ જ મારા પૈસા હતા તો તમારા પૈસા ગયા તો હવે આપણે શું કરશું તો કાલ દાડા વિચારીએ આ દાડા પણ મારે ચોરી થઈ જાય ને હવે શું કરવું મારે મજૂરિયાના પૈસા આલવાના એ મારે શેતરની શીણના પૈસા આલવાના પેલા ભાગ્યાના ભાગના પૈસા આલવાના અને એ બધા લઈને જતો રહ્યો હવે મારે શું કરવાનું પકડવું પડે એ કોક કરવું જ પડશે તા તમારા બધા પૈસા જતા રહે આ કેટલી મહેનત કરીને મારા પૈસા આવ્યા હતા પકડીએ કોક કરીએ તમે શું કરું કોક નહીં આપણો એમ કરો પોલીસને ફોન કરવો અત્યારે અત્યારે ના કરો આપણે હવે તો સવારે જાઓ સવારે પોલીસ સ્ટેશનમાં કેસ બેસ લખાવશું અને તો બધું એમનું કટલા થાય એ તો બધા હારવાના થઈ જાય હાલ તમે કહેજો કહો આપણે તો પોલીસ કેસ મને કરીશું ઊંઘ નહીં આવે મારા લાખ રૂપિયા ચોરી થઈ ગયા હવે હો તમે ઊંઘો તા અને સવારે હું આવ્યો કેસ કરવા જઈએ આપણે પોલીસ સ્ટેશન જવું પડશે યાદ કરે ચોરને પાડ્યો અને પણ એને મોટા બંધેલો તો હવે ખબર જ પડે આપણા ભવનને તો છે 12